सही दिन उसमें आठवां पाठ थे भरत मिला। अब आप सबने रामायण तो देखी ही होगी टीवी पर, तो रामायण में से ही यह पाठ लिया गया है ऐसा हम कह सकते हैं। भरत मिला एक और राम थे जो अपने माता पिता की आज्ञा का पालन करने के लिए भाई लक्ष्मण और अपनी पत्नी सीता के साथ वनवास करने के लिए निकल पड़ते हैं। और दूसरी ओर भरत थे जो राज सिंहासन पर नहीं बैठते बल्कि राम की अपने भैया राम की खड़ा खड़ा यानी कि पग में पहनने की चौपल वह खड़ा सिंहासन पर रखकर जब तक राम वनवास से वापस नहीं लौट आते तब तक वो राजकाज संभालते हैं। तो आगे की माहिती में आपको बुक द्वारा समझाते हैं। आठवां भरत मिला यह एक एकांकी है। वन का एक भाग। कुटिया के बाहर राम और सीता बैठे हुए हैं। पास ही धनुष बाण लिए लक्ष्मण खड़े हैं। हवे अहिया तमने चित्रनुं वर्णन करवामां आव्युं छे के वनो एक एटले के जंगलनो एक दृश्य छे। त्यां एक कुटिया एटले के झूपड़ी जेवुं छे। त्यां झूपड़ीनी बहार राम अने सीता बैठा छे। तेनी ज पासे धनुष बाण लईने लक्ष्मण उभा छे। राम ने कहा, भाई लक्ष्मण जरा देखो तो यो आवाज कहाँ से आ रही है। रामे लक्ष्मण तेमना भाई लक्ष्मण ने कीधु के जो तो आ आवाज क्यांथी आवी रही छे। लक्ष्मण ने कहा, इधर उधर देख कर प्रभु, सामने से कुछ लोग आते दिखाई दे रहे हैं। लक्ष्मणे आजूबाजू में जोईने कीधु के सामने थी थोड़ाक लोको आवता होय ने तेवु जोवा मळे छे। राम ने कहा, कोण लोग है जरा ध्यान से देखो। रामे कीधु કે કોણ લોકો છે એ જરા જોઈને ધ્યાનથી જોયે। લક્ષ્મણને કહા, ધ્યાન સે દેખ કર, અરે યહ તો ભરત હે, સાથ હી બહુત સે લોગ હે, હમે સાવધાન હો જાના ચાહીએ, શાયદ વે લોગ લડને કે લિયે આ રહે હે। હવે લક્ષ્મણે ધ્યાનથી જોઈને કીધું, અરે આ તો ભરત આવે છે। ભરતની સાથે પાછળ ઘણા બધા લોકો આવતા હતા એટલે લક્ષ્મણે કીધું કે આપણે સાવધાન એટલે કે સતર્ક થઈ જવું જોઈએ, શું ખબર કે તે લોકો આપણી સાથે યુદ્ધ કરવા માટે આવતા હોય। રામને કહા, હસતે હુએ, ભાઈ લક્ષ્મણ તુમ તો બિના બાત સબ કરને લગતે હો, ઇતને વર્ષ સાથ રહકર ભી ભરત કો નહીં પહેચાના। એટલે રામ પછી હસીને લક્ષ્મણને કહે છે, ભાઈ લક્ષ્મણ તું તો વગર વાતે શક કરે છે એટલે કે શંકા કરે છે એની ઉપર, તું તો કેટલા વર્ષોથી આ ભરત સાથે રહે છે તોય તું એને નથી ઓળખતો। લક્ષ્મણને કહા, ઉત્તેજિત હોકર यानी कि गुस्सा होकर, पहचाना क्यों नहीं, उसी माँ का तो बेटा है जिसने वनवास दिलाया। हवे लक्ष्मण ने उत्तेजित यानी कि गुस्सो करीने कीधु के केवी रीते ना ओळखू, आप पण तेमनी ज मानो छोकरो छे के जेमनी माए आपणे वनवास आपेलो छे। सीता ने कहा, इसमें बेचारा भरत का क्या दोष। एटले सीताए पण एमां वातमां वात करी के एमां भरतनो शुं वात, आ तो ए बधुं एनी માએ એટલે કે એની મમ્મીએ આપણને વનવાસ આપેલો છે। લક્ષ્મણને કહા, લીજે સબ લોક ઇધર હી આ રહે હે। લક્ષ્મણે કીધું, લ્યો જોવો બધા આ સાઈડ જ આવે છે। હવે કામુસમાં આપેલું છે, ભરત દોડતી હુએ કુટિયા કી નિકટ આતે હે, ઉનકી આંખો સે આંસુ બહે રહે હે, વે રામ કે ચરણો મેં પડતે હે, રામ ભરત કો ઉઠાકર ગલે લગા લેતે હે। હવે ભરત દોડીને કુટિયાની એટલે કે ઝૂંપડીની નજીક આવે છે, તેમની આંખોમાં આંસુ હોય છે, આંસુ વહી રહ્યા છે, તે રામને ચરણોમાં પડતે એટલે તેના પગમાં પડે છે અને રામ ભરતને ગળે લગાવે છે। ભરતને કહા, રોતે હુએ મુજે ક્ષમા કીજીએ પ્રભુ। એટલે ભરત રોતા રોતા તેમના ભાઈને કહે છે કે મને માફ કરી દો, એના ભાઈને પ્રભુ તરીકે સંબોધન કરે છે। आपको वनवास दिलाने में मेरा कोई हाथ नहीं है, आप मुझसे बड़े हैं, आप ही को राजा बनना चाहिए, मैं आपको लेने आया हूँ, आप सब अयोध्या चलिए, इन नगरवासियों की भी यही इच्छा है, निराश न कीजिए प्रभु। हवे आपको वनवास दिलाने में मेरा कोई हाथ नहीं है एटले के तमने वनवास मोकलवामां मने काई हाथ नथी एटले के मने काई खबर नहोती अने एमां काई मारो वाक नथी एम, તમે મારાથી મોટા છો એટલે રાજા તો તમારે જ બનવું જોઈએ, હું તમને લેવા આવેલો છું, આપ સબ અયોધ્યા કે ચલીએ, એ નગરવાસીઓ કી ભી યહી ઈચ્છા હૈ। એટલે ભરતની સાથે જે પાછળ બીજા લોકો આવેલા હતા ને એ અયોધ્યામાં રહેતા બીજા લોકો હતા એટલે નગરવાસીઓ હતા, તેમને નિરાશ ન કરો, તમે ચાલો
राम ने कहा, भाई भरत, मैं तुम्हारा प्रेम देखकर प्रसन्न हूँ, किंतु मैं माता पिता की आज्ञा का पालन करने हेतु वन में आया हूँ। वनवास पूरा करके ही लौटूंगा। हवे राम शू कहे भरत ने, भाई भरत, हूँ तारो प्रेम जोईने खुश छू, प्रसन्न हूँ, यानी कि खुश छू, परंतु किंतु एटले के परंतु मैं माता पिता की आज्ञा का एटले के माता पिताए जे आज्ञा आपेली छे एनु हूँ पालन करीश अने हूँ वन में रहीश अने वनवास पूरो करीने ज पछी आवीश। एक नागरिक ने कहा, हवे जे ओला भरत साथे बधा लोको आवेला हता तेमांथी एक लोकोए कीधु, एटले एक नागरिक ने कहा, नहीं प्रभु, आपको हमारे साथ चलना ही होगा, आपके बिना प्रजा दुखी है, प्रजा को सुखी रखना राजा का कर्तव्य है। एटले एक नागरिक कहे छे के ना प्रभु, तमारे अमारी साथे ज आवुं पड़शे, तमारा वगर प्रजा दुखी छे, प्रजा ने सुखी राखवी तमारा राजानुं कर्तव्य छे। राम कहते हैं, नगरजनों, इस समय माता पिता की आज्ञा का पालन करना मेरा सबसे बड़ा कर्तव्य है। भरत मेरा भाई है, जब तक मैं वनवास पूरा करके न लौटूं, तब तक भाई भरत आप सबके सुख दुख का ध्यान रखेगा, आप उससे राजा माने, यह मेरा आदेश है। अटले राम जे भरत साथे आ लोको आवेला छे तेने कहे छे के आ समये मने जे मारे माता पिताए आज्ञा आपी छे, आज्ञा नुं पालन करूं मारी पहली फरज छे, જ્યાં સુધી હું પાછો ન આવું ત્યાં સુધી ભાઈ ભરત એટલે ભરત તમારા બધાના સુખ દુઃખનું ધ્યાન રાખશે અને આપ ઉસે રાજા માને, ત્યાં સુધી તમારે ભરતને જ રાજા માનવાનું છે, આ મારો આદેશ છે, એટલે મારો હુકમ છે આ તમને બધાને। ભરત કુછ સોચ કર, અચ્છા પ્રભુ, જેસી આપકી આજ્ઞા, પર મેરી એક વિનંતી હે, ઉસે સ્વીકાર કરે। ભરત તે કહ્યું, કંઈક વિચારીને થોડીક વાર પછી કીધું, અચ્છા, એટલે કે સારું પ્રભુ, જેવી તમારી આજ્ઞા, પણ મારી પણ એક વિનંતી છે, એટલે મારી પણ જે એક વાત છે એ તમે સ્વીકાર કરો, એટલે તમે માની લ્યો એવી રીતે। રામ કહે, રામને કહા, બોલો, ક્યાં ચાહતે હો? એટલે રામે કીધું, શું વાત છે કે? ભરતને કહા, મુજે આપ અપને પાઉં કી ખડાઉ દે દે। હવે ખડાઉ એટલે, ખડાઉ એટલે કે પહેલાના જમાનામાં તમે જુઓ તો પહેલાના જમાનામાં લોકો પગમાં લાકડાની ચંપલ પહેરતા, જે લાકડાની ચંપલ પહેરતા તેને ખડાઉ કહેવાય। ભરતને કહા, મુજે આપ અપને પાંકી ખડાઉ દે દે, એટલે કે તમારા પગમાં જે પહેરવાના છે ચંપલ છે ને એ મને આપી દો। રામે કહા, ખડાઉ, ખડાઉ કા ક્યાં કરોગે? એટલે રામે આશ્ચર્યથી પ્રશ્ન કર્યો એમ કે ખડાઉ, તું ખડાઉનું શું કરીશ, એટલે ચંપલનું શું કરીશ? ભરતને કહા, ઇન્હે સિંહાસન પર રખકર આપકે લોટની તક સેવક કી તરહ રાજકાજ કરૂંગા। એટલે શું કે છે, આ જે ખડાઉ છે ને એને હું સિંહાસન ઉપર, એ ચંપલ, લાકડાના ચંપલ જે હોય ને એને હું સિંહાસન ઉપર રાખીશ, અને જ્યાં સુધી તમે નહીં આવો ને ત્યાં સુધી હું સેવકની જેમ તમારા રાજકાજનું બધો વહીવટ કરી દઈશ, એટલે પ્રજાના જે સુખ દુઃખ હોય બધું ધ્યાન રાજાને રાખવાનું હોય તે હું કરીશ એમ। ભરત કા પ્રેમ દેખકર રામ, સીતા ઓર લક્ષ્મણ ગદગદ હો જાતે હે। હવે રામ, સીતા અને લક્ષ્મણ આ ભરત પ્રત્યેનો પ્રેમ જોઈને આનંદિત થઈ જાય છે, ગદગદ હો જાના યાની કે આનંદિત થઈ જાય છે। રામચંદ્ર આગે બઢકર ભરત કો ગલે લગાતે હે, ખડાઉ લેકર ભરત તથા નગરજન રામ ઓર ભરત કી જય બોલતે હુએ વિદા લેતે હે। આવી જ રીતે પછી રામ અને ભરત મળીને અને પછી ભરત ખડાઉ લઈને ત્યાંથી રવાના થાય છે અયોધ્યા તરફ, અને નગરજનો પણ તેમની સાથે ભરત અને રાજા રામની જય બોલાવતા હોવા જાય છે। અહીંયા તમારો પાઠ નંબર 8 ભરત મિલાપ પૂરું થાય છે। હવે આપણે જોઈએ સ્વાધ્યાય પોથીમાં, સ્વાધ્યાય પોથીમાં જોઈએ 8મું ભરત મિલાપ, પ્રશ્ન નંબર 1, નિમ્નલિખિત પ્રશ્નો કે ઉત્તર લિખીએ। યહાં પે આપકો દો તીન વાક્યો મેં ઉત્તર દેને હે। પહેલા હે, ભરત કો આતે હુએ દેખકર લક્ષ્મણ કો ક્યા શંકા હુઈ? ભરત કો આતે હુએ દેખકર લક્ષ્મણ કો શંકા હુઈ કિ શાયદ વે લોગ લડને આ રહે હે। દૂસરા, રામ કો દેખકર ભરત ને ક્યા કિયા? રામ કો દેખકર ભરત રામ કે ચરણો મે ગીર પડે ઓર ઉનસે ક્ષમા માંગી। તીસરા, રામ અપના વનવાસ ક્યો પૂરા કરના ચાહતે હે? રામ અપને માતા પિતા કી આજ્ઞા કા પાલન કરને કે લીએ અપના વનવાસ પૂરા કરના ચાહતે હે।
चौथा, राम ने नगरजनों से क्या कहा? राम ने नगरजनों से कहा कि जब तक मैं वनवास पूरा करके न लौटूं, तब तक भरत को आप अपना राजा माने, यह मेरा आदेश है। पांचवा, भरत की जगह आप होते तो क्या करते? तो इना उत्तर में लखवानू, उत्तर, भरत की जगह मैं होता तो राम को लेकर ही अयोध्या लौटता, किसी भी प्रकार से राम को अयोध्या लौटने के लिए सहमत करता, अथवा मैं भी राम के साथ वन में रहकर उनकी सेवा करता। प्रश्न नंबर छ, आप अपने भाई के साथ कैसा व्यवहार करते हैं? मैं अपने भाई के साथ प्यार भरा बर्ताव करता हूँ, बीमारी के समय में भाई की सेवा करता हूँ, मैं सब प्रकार से भाई की मदद करता हूँ।